નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને ખેડૂત મિત્ર ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. આજે આપણે મિની ટ્રેક્ટર જે શિંગડાવાળું કહેવામાં આવે છે કે જે ડબલ વ્હીલથી કામ આપે છે અને એ ટ્રેક્ટરની સંપૂર્ણ માહિતી આજે આપણે સુનિલભાઈ ગંભીર પાસેથી લેશું, કેમ કે એની પાસે જે અનુભવ છે, જે ઘણા સમય થયા આ ટ્રેક્ટર હાકે છે, તો આ ટ્રેક્ટરની આ વિડીયોમાં આપને સંપૂર્ણ માહિતી જોવા મળશે, તેમજ કયા ઉપયોગમાં આવે છે, કેટલી કિંમતમાં આવે છે અને આપણે કેવું સરળ પડે છે હાંકવામાં. તે આજે જેનો જાતનો પોતાનો અનુભવ છે એ આપણે આજે શેર કરશે. એટલે આપણે ખાસ આ વિડીયો છેલ્લે સુધી જોવા બધા ખેડૂત મિત્રોને મારું ભલામણ છે. તો સુનિલભાઈ, રામ રામ ભાઈ. રામ રામ શૈલેષભાઈ. તો આ તમારું ટ્રેક્ટર તમે ક્યારથી આપો છો? આ ટ્રેક્ટર તો મેં ગઈ સાલ જ લીધું, પણ આની પહેલા હતું મારી પાસે બીજું હતું. આ ગઈ સાલ લીધું, 17 નું મોડલ છે અને 1,20 કિંમતમાં આવ્યું. 1,20 માં. અને અત્યારે તમે વરદીમાં આને ક્યાં હાંક્યા છે? અત્યારે જો સોયાબીન નું વાવેતર કર્યું છે, બરાબર, 15-20 વીઘાનું. એટલે આનાથી વાવેતર કર્યું? આનાથી જ કર્યું. તો આમાં ઓરણી ફિટિંગ ઓરણી આ જગ્યાએ ફિટ થઈ જાય. સ્ટેન્ડ છે આપણી પાસે ઓરણીનું. બરાબર. ચક્કર આવે જો અહીંયા બે વ્હીલ ની વચ્ચે આવે, ત્યાં ચક્કર હમાઈ જાય, અહીંયા ઓરણી હમાઈ જાય અને આ દાતા કે અહીંયા દાતા અહીંયા જ કમ્પ્લીટ. એક દાંડું અહીંથી આમ આવી જાય, એક ઓયલી બાજુ અને એક અહીંયા આવે, પણ આપણે ગેર પાડવામાં કઈ પ્રોબ્લેમ થતો નથી. મિત્રો, આ વસ્તુ આપણે જાણવા જેવી નવીન મળી છે કે આ ટ્રેક્ટરમાં વાવેતર પણ કરી શકે છે અને વાવેતર કરવા માટે અહીંયા ફિટિંગ કરી દેવામાં આવે છે, જેનાથી એને કોઈ જાતનું આપણે જગ્યા મળી ગઈ છે કાયદેસરની, તો ક્યાંય નડતરૂપ બનતું નથી. પ્લસ તમે આમાં બીજા આપણે કયા હતી અત્યારે આપણે સોયાબીનમાં 18 ની જારી એટલે એના માટે થઈને આપણે આ ડગરા લીધા છે. બરાબર. હા, એટલે જેમ 18 ની જારી થી માંડીને આપણે 60 ની જારી સુધીના ટાયર આગળ પાછળ કરી ગમે તે જારીમાં હાંકવું હોય ને કોઈ પ્રોબ્લેમ જ નથી. અને હાવ હાકડા કરી તો કેટલાની જારી થઈ ગઈ? અત્યારે 32 ની જારી સુધી થાય, પછી ડગરા કાઢી નાખવાના. 27 ની જારીમાં માંડવીમાં હાલે. બરાબર. થોડુંક આગળ 27 ની જારીમાં માંડવીમાં હાંકવું હોય તો 54 ની જારીએ કરીને ત્રણ હાંકી હગી. આપણે બલૂની હાંકવા હોય તો હાંકી હગી. ત્રણ માં થોડોક લોડ પડે, મજા ના આવે હાંકવાની. એટલે બીજી વખત હાથી ફેરવવું હોય તો 3 હાલે. હાલે. અને ડીઝલ ની રાઈસ તમે કદાચ એવો સરવાળો કર્યો છે કે ભાઈ હવારથી હાઈન લગન એક દારૂ હાંક્યું તો કેટલું ડીઝલ આવે? 25 વીઘામાં 4 થી 5 લીટર. 25 વીઘામાં 4 થી 5 લીટર. એટલે હાવ નોર્મલ ડીઝલ કહેવાય ને. તો એ બીજા ગેરમાં હાંકો એટલે 4 થી 5 લીટર. પછી આ ટ્રેક્ટરમાં સુનિલભાઈ એવું છે કે આપણા ખેડૂત મિત્રોને એવું તકલીફ પડે છે કે ભાઈ આ લોડ પડે છે હાંકવામાં, ઘણાને હેન્ડલ મારવામાં ફેર પડે, તો આ જે વારવામાં કઈ રીતે વારો છો? વારવામાં હું તો બીજા જ ગેરમાં, કેમ કે અમુક જેને બળદનું હાથી હાકેલું હોય ને એને આને કાંઈ નડતું નથી, કેમ કે બળદના હાથી જેની હાકેલા હોય ને એને સડાર હાકેલું હોય એટલે અનુભવ હોય, અને જે નવા માટી હે ને એને લો નાખી દેવાનું વારવામાં, એટલે ધોરીઓ બારીઓ આવે તો ટપાડવાનું. અને રિવેસમાં જયારે હાકીને ત્યારે એક પગ લોઢિયા ઉપર રાખવાનું, એટલે પાછળથી ઊંચું ન થાય. હા, બીજો કાંઈ પ્રોબ્લેમ મને નથી નડતો એમ. એટલે મિત્રો, કોઈ પણ વસ્તુ અઘરી હોતી નથી. અને આ ટ્રેક્ટર આપણે ઘરના જે ઘરની ખેતી આજે 25-30 વીઘા હોય કે 20 વીઘા હોય તો એના માટે આપણે ઘણું બધું ફાયદા વાળું છે. પછી આજે આમાં ઘણા એવા ઓજાર આના ઘણા હોય છે કે આપણે માની લ્યો કે ધોરીઓ કરવો છે પાણીનો, તો એ માનીને ઘણા. અને જયારે કપ્પા ભેગો થઈ જાય ત્યારે અહીંયા એને એક પાઇપ આવે, ટાયરમાં કોઈ ડાળી કાંઈ ભાંગે જ નહીં. અહીંયા પાઇપ આવી જાય એટલે ટાયરમાં કાંઈ ડાળીઓ આવે નહીં, આમ આગળ પાછળ કરી દે જાય. આજે આપણે વાત કરીએ તો બળદ કરતા પણ નાનું, એટલે આ અંદર એરંડા હોય તો એની અંદર આવેલું છે. અને આ ભાઈએ કીધું એમ કે ડાળી ખેંચવા માટે અહીંયા પાઇપ ફિટ કરી દેવામાં આવે, જેનાથી ડાળી છેટી થઈ જાય એટલે આરામથી નીકળી જાય અને હેઠે પારે ક્યાંય એક છોડવો ભાંગે નહીં. અને આનો કોઈ મિત્રો ટોર નથી હોતો. આનો આશરે વજન કઈ ખબર એવું કરવું, પણ આમ તો જો કે આમાં જોતા હાવ આપણે નોર્મલ લાગે છે કે આ વજન કઈ કહેવાય નહીં. અને આપણે એટલો ટોર કાંઈ જમીનના નડતરૂપ રહેતો નથી, કેમ કે આપણે તો જોયું છે વિડીયોમાં આગળ કે આપણે તો મોટા ટ્રેક્ટર પર મગફળીમાં હાંકીએ છીએ, કપાસમાં હાંકીએ છીએ, તો પછી આ તો સામાન્ય હાવ હરેક વસ્તુમાં આપણે એમ કહીને કે હંધાઈથી ઓછામાં ઓછું વજન વાળું ટ્રેક્ટર આવતું હોય તો અમે શિંગડા વાળું ટ્રેક્ટર કહીએ છીએ, જે VST શક્તિ આ ટ્રેક્ટર છે. અને આને અમને શિંગડા વાળું અહીંયા અમારી ભાષામાં કહેવામાં આવે છે. તમે જે કહેતા હોય અમને ખબર નથી મિત્રો, પણ આ ટ્રેક્ટર વિશે સુનિલભાઈ ગંભીરે આપણે ખૂબ સરસ માહિતી આપી. એ બદલ સુનિલભાઈ ગંભીરનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આપણે
ખેતી માટે કંઈક ને કંઈક નવા વિડીયો લેવાનો આપણો કાયમ માટે પ્રયત્ન રહેશે. કંઈક જાણવાનું હોય છે હું તમારા સુધી પહોંચાડીશ. હવે આપણે મિત્રો આપણો એક વિચાર છે કે આપણે ઓર્ગેનિક ખેતી તરફ આગળ જવા આપણો પ્લાન છે. તો તમારો સપોર્ટ જો સહકાર મળશે તો આપણે ઓર્ગેનિક ખેતીના એવા સરસ વિડીયો તમારા સાથે રજૂ કરશું, જેથી કરીને આપણે હવે કેમ ઓર્ગેનિકમાં જવું એ વધારે આપણો પ્રયત્ન રહેશે. એટલે ખાસ કરીને આપણી આ ખેડૂત મિત્ર ચેનલને તમે કાયમ માટે સપોર્ટ કરો છો અને કરતા રહ્યો એવી બધાને મારી ભલામણ છે. તો મિત્રો હવે આપણે આગલા વિડીયોમાં મળશું. ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.